મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતો માટે એક નવી જ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. ખેડૂતોને 2000 રૂપિયાની સહાય મળશે. ડ્રમ અને ટોકર ખરીદવા માટે આ સહાય છે એ મળવાપાત્ર છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. મિત્રો, વાત કરીએ સરકારી ખેડૂતોને ડ્રમ અને ટોકરની ખરીદી માટે સરકાર દ્વારા 2000 રૂપિયા છે એ આપવામાં આવશે. રાજ્ય સરકાર ખેડૂતોને કૃષિ નિપજમાં ઉપયોગી થાય તે માટે ડ્રમ તેમજ 2 ટોકર ટબ ખરીદવા માટે રૂપિયા 2000ની સહાય ચૂકવશે તેવી કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. આ યોજનામાં ખરીદી કરતી વખતે ખેડૂતોને જીએસટી સહિતનું બિલ છે એ લાવવાનું રહેશે અને ડ્રમ અને ટોકર ટબ વિશે જે CIP-ET અને HDPE નો માર્કો છે એ લગાવેલો ફરજિયાત હોવો જોઈએ. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મલ્ટીપર્પઝ ઉપયોગ માટે HDPE એટલે કે હાઈ ડેન્સિટી પોલીઇથિલિન માર્કવાળા 200 લીટરની ક્ષમતાનું પ્લાસ્ટિકના જે ઢાંકણવાળું ડ્રમ તેમજ 10 લીટરની ક્ષમતાવાળા 2 ટોકર ટબ છે એ પણ કીટ ખરીદીની યોજના માટે મહત્તમ રૂપિયા તમને 2000 રૂપિયા છે એ ચૂકવવામાં આવશે. તો અહીં મિત્રો જોઈ શકો છો, એક તો 200 લીટરનું જે બેરલ આવે છે એ અને 2 જે ટોકર એટલે કે ટબ તમને 10 લીટરની ક્ષમતાવાળા મળવાપાત્ર રહેશે. તેના માટે તમને 2000 રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. કૃષિ મંત્રીએ કહ્યું છે કે આ યોજના હેઠળ જેટલી પણ અરજી મળી તેમને પૂર્વ મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ મંજૂરી જે ખેડૂતોને મળી છે તેમણે બજારમાંથી નિયત ધારાધોરણ પ્રમાણે ખરીદી કરવાની રહેશે. એવી પણ શરત સરકારે રાખી છે કે ડ્રમ અને ટોકર ઉપર CIP-ET દ્વારા પ્રમાણિત કર્યાનો તેમજ HDPE નો માર્કો છે એ અધિકારીઓ ખેડૂતોના ઘરે જઈ અને ચેક કરશે. પછી જ બિલની રકમ છે એ ખેડૂતોના ખાતાની અંદર સીધી જ ચૂકવાશે તેવી સ્પષ્ટતા પણ અહીં કૃષિ મંત્રીએ કરી હતી. મિત્રો, સૌપ્રથમ તો તમારે ડ્રમ અને ટોકર છે એ ખરીદી લેવાના રહેશે. ત્યાર પછી જે આ માર્કા કીધા છે એ બંને માર્કા હોવા જરૂરી છે અને ત્યાર પછી જ તમને સહાયની રકમ છે એ તમારા ખાતાની અંદર આપવામાં આવશે. મિત્રો, આનો ઓફિશિયલ જે GR છે એના વિશે પણ આપણે વિડીયો બનાવવાના છીએ, તો તમે ચેનલ સાથે જોડાઈ જજો. આઈ ખેડૂત પોર્ટલ પર આના ફોર્મ છે એ ભરાવાના છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે પણ આપણે વિડીયો મૂકવાના છીએ. આશા રાખું છું કે આ યોજના વિશે તમને માહિતી મળી ગઈ હશે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.